હેલો, ગુડ મોર્નિંગ સીતારામ બધાઈને. કેમ છો બધા? જો કે મજામાં જશો, અમે પણ મજામાં છીએ. સ્વાગત છે તમારા બધાનું અમારા આજના નવા વિડીયોમાં. અને વાગી ગયા છે સવારના 11:30, અને અત્યારે બ્લોગની શરૂઆત કરી છે. કામકાજ બધું થઈ ગયું છે, મમતાબેન કચરા પોતા કરી ગયા, અને મેં કપડાં ધોઈ નાખ્યા, નાહી લીધું, ને આજે હું ઉઠી 9:30, કારણ કે હમણાં રાતના છે ને મોડે સુધી નીંદર નથી આવતી, 2:30-3 વાગ્યા સુધી, એટલે સવાર ઉઠવા મોડું થઈ જાય છે. તો હમણાં 9:30 ઉઠી ને પછી બસ રાબેતા મુજબ કામ, અને નૈત્રી બેન વયા ગયા સ્કૂલે, અને કપડાં ધોવાઈ ગયા, અને મમતાબેન કચરા પોતાય કરી ગયા. મેં કીધું પહેલાં બ્લોગની શરૂઆત કરી દઉં. સારું, હાલો તો મળીએ પછી. જો કપડાંય ધોવાઈ ગયા, જો 2 વાગી ગયા, અને નૈત્રીન પપ્પા તો સુઈ ગયા, એનું ખાઈને બધું કાચું. નૈત્રીને ઢોસો ખાવો તો એના માટે જો એક ઢોસો ઉતારું, અને મારે તો હજી નિર્જળા જ છે, કારણ કે હું આજે કેટલા 9:30 ઉઠી, એટલે મારે 3 તો ઓગાળવાના જ છે. 3 વાગે મારે 6 કલાક થાય, એટલે અત્યારે 2 વાગ્યા છે. હજી નૈત્રીને ખવડાવી લો પછી. સારું, હાલો જો ઢોસો ખાવો હોય તો આવી જાઓ. 3 વાગી ગયા, અને બસ જો આજે નથી દાળ ભૂજી રસ લેવું. આજે તો નૈત્રીને પપ્પાને રસ મળી ગયો છે, રસ લઈ એવા છે મારા માટે. જો આ લોટો એક રસનો છે એ પી લઉં, પછી કલાક આંખ વીંચી લઉં. સારું, હાલો તો ઉઠીને મળશું. જો 5:30-6 થઈ ગયા, અને મેં જો હમણાં ફ્રૂટને એવું ખાઈ લીધું, અને નૈત્રી બેને જો આજ તો મને નીંદર આવી ગઈ હતી. 5 વાગ્યા સુધી, 3 વાગે હોતી ને 5 વાગ્યા લગે હોતી રહી, મસ્ત નીંદર આવી ગઈ, કારણ કે રાત્રે હમણાં બહુ ઉજાગરા થાય છે 2-3 દિવસ થયા. અને નૈત્રી બેન જો તૈયાર થઈ ગયા છે, અને જાઉં છું ઉંદેડા પાસે. અને ઉંદેડા આજનો દી છે, અને પછી કાલે તો બાપાનું વિસર્જન થઈ જાય, હા, એટલે 2 બાપ દીકરી એમના ઉપડશે. અને હું બસ આડાવડા થોડા ઘણા કામ કરીશ, વાસણ ને ઉટકવાનું છે, ઉટકીશ. અને સાંજનો શું પ્રોગ્રામ છે? જો 6 વાગ્યા, અને નૈત્રી બેન કે મારે શીરો ખાવો હતી, એના માટે જો શીરો બનાવું, 1 ચમચીનો શીરો બનાવું ને એમાંય જો આટલો વધારે, જો આટલો શીરો વધારો, ખાલી ખોટી હેરાન કરે, ખાય નહીં કાંઈ. અને 6 વાગી ગયા, અને 2 બાપ દીકરી જતા હતા ગામમાં ઉંદેડા પાસે, ત્યાં થઈ ગયો વરસાદ ચાલુ. કા નૈત્રી વરસાદ આવે એવું મેં તને નથી કીધું. નૈત્રી હમણાં વરસાદ આવશે, જો વરસાદ ચાલુ થઈ ગયો. હમણાં હું એને તૈયાર કરતાં કરતાં જ કહેતી હતી કે વરસાદ અંધેરો છે, હમણાં વરસાદ પૂગી જવાનો છે, કે જો વરસાદ આવી ગયો હવે જાઉં. 2 બાપ દીકરી ઉંદેડા રાહ જોતા હશે તમારી, જાઉં તો જા. કે નૈત્રી કેમ આજે આવી નહીં, રાહ જોઈને બેઠા છે તારી? દીકરો રાહ જોઈને બેઠો છે વરસાદ રહીની વરસાદ. તારે તો ઉંદેડા તું પકડી લે, તને મકોડા થી થોડી બીક લાગે. દીકરા ઉંદેડા ને પકડી પકડી ને રમાડો, તા મકોડો તારી પાસે શું ચીજ છે? ઓલો ગાંડો હતો, અડાયો છે ને, નાયકા બી ગઈ ઓસરીમાં. વરસાદની રાહ જોવે છે, વરસાદની રાહ જોઈને બેઠી છે. જો કે વરસાદ રહે ને તો ઉંદેડા પાસે જવાય કા? આજ નો જાત નો હાલે ઉંદેડા પાસે કા? આજ નો જાતો નો હાલે, તારી રાહ જોતા હોય ઉંદેડા શું કહેતા હશે? એમ કે મમ્મી વરસાદમાં કઈ આવશે એમ રાહ જોતા હશે. તું એન મમ્મી છો પાગલ? અવાજ કરો લૂટી જાય ને. અને આ તો 2 બાપ દીકરી ગયા છે ઉંદેડા પાસે, વરસાદ રહ્યો તરત વયા ગયા છે, હજી આવ્યા નથી. અને મેં જો આ મગ ને મઠ બાફેલા કે ખાવા છે એમ પપ્પા કે, એટલે મઠ બાફવા મૂક્યા, પછી મગ બાફીશ, અને વાસણ ને એવું બધું કર્યું, અને હવે દીવાબત્તી કરલો. જો મઠ બફાઈ ગયા, અને હવે આ મગ બાફવા મૂક્યા. જો આ મઠ વઘારાઈ ગયા, હવે નૈત્રીને પપ્પા માટે મગ વઘારીશ. ચાલો 8:30 વાગી ગયા છે, અને અમે વારું પાણી કરવા બેસી ગયા છીએ. નૈત્રી એન પપ્પાને ખવડાવે છે, અને એન પપ્પા નૈત્રીને ખવડાવે છે. લો બેટા
મઠ ને આ ઢોસો છે ને નૈત્રી બેન કરાવ્યો તો પણ ખાધો નહીં, આ શીરો કરાવ્યો તો પણ ખાધો નહીં. હાલો તો મારું પાણી કરી લઈ, અને મગ થોડાક વધારે બફાઈ ગયા કે નહીં કે બરાબર છે? અમે જમીન ઉભા થયા અને નૈત્રીએ કચરા પોતા કર્યા, મેં વાસણ ઉટકા. કા નૈત્રી, નૈત્રી પોતું કરી દે છો મને, કેવી ડાય છે? જો જમીન નવરા થયા અને પાછી એને પપ્પાને લઈને ઉપડી ગઈ ત્યાં ઉંદેડા પાસે, અને આ બધા આયોજકો બધા આવ્યો તો નૈત્રીને ન જાય તો એમ કે નૈત્રી કેમ ન આવી, નૈત્રી કેમ ન આવી. અને આ ઉંદેડા એ જાણે કેમ નૈત્રીની રાહ જોઈને જ બેઠા હોય, એટલી મસ્ત નૈત્રી એની યાર રમતી હોય ને, કે ત્યાં બધા ભક્તો દર્શન કરવા આવતા હોય ને બધે જો નૈત્રીને જ બતાવે કે જો આ છોકરી કેવી રમે, આ છોકરી કેવી રમે. બધા છોકરાઓ બીતા હોય, મોટા મોટા બીતા હોય, પણ આની તો મસ્તી જ અલગ હોય. કેવી એન્જોય કરે છે ઉંદેડા હારે જો તો. ત્યાં બધા આવે ને એ બધે એમ કે છોકરી ગજબ છે, એ કે મોજથી રમે છે એમ, બીતા બીતા નહીં મોજ કરે છે ઉંદેડા હારે. હેલો એવરીવન, તો ચાલો બધી કોમેન્ટના રિપ્લાય પણ આપી દઉં. એમાં જીગરભાઈ પટેલ કે છે કે જય શ્રી કૃષ્ણ જાકુબેન, મેં પણ એનીમાં પોટ અને પતલી નળી ને ગળા મગાવ્યા છે, આવે એટલે સાધના ચાલુ કરું. ઓકે જીગરભાઈ, ચાલુ કરી દો સાધના. પછી રૂપા ગોહેલ આઈડી છે અને કહે છે કે એનીમાં કઈ રીતે લેવાનો. તો રૂપાબેન, એનીમાનો વિડીયો છે ને આપણી ચેનલ ઉપર આવી ગયો છે, તમે જઈને જોઈ લેજો, અને ડિસ્ક્રિપ્શનમાં પણ હું લિંક નાખી દઈશ, તમે ડિસ્ક્રિપ્શનમાં પણ જઈને જોઈ શકો છો એનીમાનો વિડીયો. સવિતાબેન કહે છે કે ફાસ્ટિંગ કરીને કાચું ને ફ્રૂટ જે ખાવું હોય એ ખવાય ને ધરાય ને? હા, તમારે ખાલી ઓનલી 6 કલાક જ ફાસ્ટિંગ કરવાનું છે, પછી આખો દિવસ તમને જ્યારે જ્યારે ભૂખ લાગે, જેટલી ભૂખ લાગે એટલું તમે ખાઈ શકો, પણ કાચું ખાવાનું છે, એ એક યાદ રાખવાનું, રાંધેલું ખાવાનું નથી. પછી સવિતાબેન કહે છે કે બેન, સવારમાં ઉઠીએ ત્યારથી નિર્જણા ગણાય કે એનીમાં લીધા પછી નિર્જણા ગણાય? આમ તો આપણે એનીમાં લઈએ ને ત્યાર પછીથી 6 કલાક ગણવાની હોય છે, કે એનીમાં લેવાય છે ત્યાર પછીથી 6 કલાક ગણવાના, પણ એનીમાં લેવામાં 20-25 મિનિટ થાય છે, એટલે કદાચ આપણે ક્યારેક 6 ના 6:30 કલાકે થઈ જતા હોય, એટલે ચાલે ટૂંકમાં. એટલે આપણે ઉઠીએ ત્યારથી સૌથી પહેલાં તો આપણે એનીમાં જ કરવાનું છે, એટલે એનીમાં લેવાય છે ત્યારથી આપણા નિર્જણા સ્ટાર્ટ થઈ જાય છે. લાલે પટેલ આઈડી છે અને બેન, નૈત્રી શું કરે છે? તો નૈત્રીને હમણાં એક જ કામ છે, તમે લોકો રોજ જોવો જ છો વિડીયોમાં, અને કે છે ભાઈ કે ડાયટ કરવાની બહુ જ મજા આવે છે, બેન લાઈવ ક્યારે થશો તમારી, અમે બહુ વાટ જોઈ. ડાયટ કરવાની મજા આવે છે? હા ભાઈ, ડાયટ કરવાની તો મજા જ આવશે, અને બેન તમારા વિડીયોની અમે બહુ જ રાહ જોઈએ છીએ. એવું છે ને, એટલે તો પછી હું ડેઇલી ટાઈમ કાઢી લઉં છું, તમે લોકો બધા રાહ જોઈને બેઠા હોય. પછી મોરબી સ્ટાર અમારે કહે છે, હાતિમભાઈ સુપર વ્લોગ, થેન્ક યુ ભાઈ, ખૂબ ખૂબ આભાર. પછી અનિલભાઈ કહે છે, પંચાલ કે રેતીમાં રમવું બહુ ગમે છે, આવી જાત ચાણસમાં. હા, એને છે ને ધૂળમાં, ગારામાં, પાણીમાં, ટૂંકમાં કહું ને કે બાળપણને ટૂંકમાં માણે છે એમ, નૈત્રી છે ને બાળપણને માણે છે એટલું મોજથી. અને હકીકતમાં કહું ને તો અમે બે જણા એને ટોક ટોક કરતા નથી, નહીં તો ટૂંકમાં આમ કહેતા હોય ઘણાય કે ધૂળમાં ન જવા દેવાય, ગારામાં ન જવા દેવાય, પાણીમાં. અમારી નૈત્રી શિયાળામાં પાણી ચૂકતી હોય, શિયાળામાં એ પાણી આવે ને, નળ આવે ને, એટલે એ નળી લઈને ઊભી રહી જાય કે વાત જવા દે. ટૂંકમાં એ એનું બાળપણ અત્યારે એન્જોય કરે છે, અને અમે બે જણા કરવા દઈએ છીએ, કારણ કે બાળપણ એક જ વાર આવે છે, પછી ક્યાં વારે વારે આવવાનું છે.
પછી સંગીતાબેન મકવાણા કે છે કે પોટ મળી ગયો આજે, ઓકે સંગીતાબેન, એક બે દિવસ કદાચ આગળ પાછળ થાય પણ વાંધો નથી, મળી જાય, ચિંતા ન કરવી. જે લોકોએ મગાવ્યું હોય ને, કારણ કે વચ્ચે ક્યારેક રજા આવી જતી હોય તો થોડુંક લેટ થાય, બાકી તો મળી જાય. પછી રૂપાબેન ગોહેલ કે છે કે એનીમાં કેટલાની આવે છે, તો સ્ક્રીન ઉપર મેં નંબર આપેલો છે, તો તમે એમાં ફોન કરીને પૂછી લેજો. પછી ધરમસિંહભાઈ પટેલ અમારે મુંબઈથી ડેઈલી વિડીયો જોવે છે, સીતારામ જાજાથી લાઈક સાથે ખૂબ સરસ રૂટીન, નૈત્રીબેનનો વ્લોગ બહુ મસ્ત છે, લાઈક કરી દીધી, હવે આવતા રહેજો નૈત્રીબેન. હા, એ કહેતી હતી ને કે હું લાઈક કરજો ન કરું, મેં વ્લોગમાં નહીં આવું. થેન્ક યુ ધરમસિંહભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. પછી મુકેશભાઈ પનારાયણી છે ને કહે છે કે નૈત્રી તો હાવ બીતી નથી, ઉંદેડા ક્યાંથી લાવ્યા, કરડતા નથી, તમે જોઈએ છે તો બીક લાગે છે, નૈત્રી તો બહુ પકડે ઉંદેડા, હાવ બીતી નથી બાપા. જસા પરથી અંશાબેન બોલું છું. નૈત્રીને તો એમ કહું ને કે ઉંદેડા અને ગલુડિયા અને ટૂંકમાં પશુ પંખી ને આ લોકો પ્રત્યે અનહદ પ્રેમ છે એના પપ્પાની જેમ. એને છે ને આમ પ્રકૃતિની નજીક જવું બહુ ગમે, જીવ બધા પશુ છે, પંખીડા છે, આવું બધું બહુ ગમે એને નૈત્રીને. શારદાબેન ઠુમર કે છે કે જય સ્વામિનારાયણ, ફેસબુક પર છું કર મેરે મન કો સોંગ સાંભળ્યું, તમારું વોઇસ મસ્ત છે પણ મારા ભાઈએ તો કમાલનું ગાયું મસ્ત જોડીમાં. એટલે જ કહું છું કે ફેસબુકમાં છે ને તમે લોકો ફોલો કરી લેજો બધા, એટલે એમાં છે ને કોપીરાઇટનો પ્રોબ્લેમ ન આવે ને. એમાં તો હું લાઈવ કરતી હોય, ઘણી વાર વિડીયા મૂકતી હોય પ્રોગ્રામના, પણ આમાં હું એવું કંઈ ન મૂકી શકું કારણ કે તરત કોપીરાઇટ આવી જાય એટલે બધા લોચા થાય. અને બસ જોડીમાં તો અમે બે ગાઈએ છીએ. પપ્પાનું ફેવરેટ છે, ક્યાં ખૂબ લગતી હો, બડી સુંદર દીખતી હો, ડેઈલી ગવડાવે ગવડાવે ને ગવડાવે જ. એક દિવસ એ ગીત વગર ન જાય ને, એ પાછું અમારે બેને જ ગાવાનું, આ ગીત સ્પેશિયલ અમારા બે પાસે જ ગવડાવે. એવું છે શારદાબેન, ખૂબ ખૂબ આભાર તમારો પણ. અને શારદાબેન કહે છે કે સીતારામ જય સ્વામિનારાયણ, જાગુબેન એક પૂછવું હતું કે મારે ડાયાબિટીસમાં જ્યુસમાં ગોળ ન નખાય ને મીઠા ફ્રૂટ પણ ન લેવાય. હા, તમારે ડાયાબિટીસ છે એટલે તમારે ગોળ નહીં એવું મીઠા ફ્રૂટ એવું ન લ્યો તો વધારે સારું, ખાટા ફ્રૂટ લેજો તમે, તમારે મોસંબી છે, સંતરા છે, પાઇનેપલ છે, આવું બધું લેજો. અને તરબૂચ લઈ શકો, પપૈયા લઈ શકો, એવું બધું લઈ શકો, ખાલી એક કેળા ચીકુ અને આવા મીઠા જે ફ્રૂટ છે એ ન લેતા. પછી ક્યારેક ક્યારેક ઈચ્છા થઈ હોય બહુ ખાવાનું, એકાદ કેળું ખાઈ લ્યો તો એ કંઈ વાંધો નહીં ટૂંકમાં. શાંતાબેન પટેલ કહે છે કે દીદી જય માતાજી, મેં આ સિસ્ટમ ચાલુ કરીએ પણ એનીમાં સૂઈને નથી લેવાતું, મારે સાઇટિકાની તકલીફ છે. અચ્છા, એવું છે તો કાંઈ વાંધો નહીં, બેઠા બેઠા લઈ લેજો. પછી વાંકાવાળીને આપણે છોકરાઓને કેમ વાંકાવાળા સ્કૂલમાં વાંકાવાળીને ઊંધા કાન પકડાવે એ રીતના તમે લઈ લેજો. પછી ઊભા ઊભા લઈ લેજો, નળી એન્ટર કરીને પછી ઊભા ઊભા લઈ લેવાનું, આવી રીતના બે ત્રણ વાર સવારમાં લઈ લેવાનું, બે ત્રણ વાર સાંજે લઈ લેવાનું, એટલે વાંધો નહીં આવે. શુકો શુક્લ આવી છે અને જય શ્રી કૃષ્ણ બેન, હું પ્રતિભાબેન, મારા માટે તમે ભગવાન છો, તમારા માર્ગદર્શનથી મને ખૂબ લાભ થયો છે, માટે તમારો ખૂબ ખૂબ આભાર. પ્રતિભાબેન તમારો ફોન આવે ને ત્યારે તમે મારો શ્વાસ અધર કરી દો. કાલે થયું કેવું, તમારો ફોન આવ્યો ને 8 વાગે, અને એક તો વિડીયો અપલોડ કરવાનો ટાઈમ, અને એક બાજુ મેં મગ બફવા મૂક્યા, અને તમે કીધું પેલા બેનને થોડુંક સમજાવો, તો હું એમને સમજાવવામાં રહી ને એ બેને વાત કરવામાં તો મગ બફાઈ ગયા વધારે, એવું થયું. પછી તમે અને તમારું પહેલી વાર એવું થયું હતું, તમારો ફોન આવ્યો ને ત્યારે તમે કહો કે મારો કંઈ વજન ઘટ્યું હોય એવું મને લાગતું તો નથી, આમ એવું લાગે છે, કપડાં ખુલતા થાય છે, પેટ હળવું હળવું લાગે છે, સ્ફૂર્તિ લાગે છે, પણ મને એવું કંઈ લાગતું તો નથી. પછી મેં કીધું તમને કે તમે પહેલાં વજન કરાવો, કે આટલા દિવસ થયા છે ને તમે કેટલા દિવસમાં તમે વજન કરાવો તો તમને ખ્યાલ આવે, પછી તમે બીજા દિવસે કંઈક વજન કરાવ્યો ને પછી હું ગામમાં ગઈ હતી ને તમારા ફોન આવીને જોઉં તો કેટલા બધા ફોન પડ્યા. મેં કીધું આ બેનને આટલા બધા ફોન, ત્યાં તો રતિભા બેન કે બેન મારો તો 6 કિલો વજન ઘટી ગયો. અને કાલે એવું થયું, કાલે પ્રતિભા બેન પરમ દિવસે ફોન આવ્યો નહીં કે 6 કિલો ઘટ્યો પણ હવે ઘટતો નથી, કે મેં વજન તો આજે જ કરાવ્યું હોય, કે ચિંતા કરવામાં વજન ઉતરવાનો તમારે ચાલુ થઈ ગયો છે એટલે વજન ઉતરશે, પણ તી કે તો કાંટો ખોટો હશે. મેં કીધું કદાચ બની શકે કાંટામાં કાંઈ આડાવડું હોય. પછી કાલે પાછો વજન કરાવ્યો ને તો કે બેન 70 થઈ ગયો એ. એટલે પ્રતિભાબેનનો 8 કિલો વજન ઉતરી ગયો છે અને ખૂબ સરસ રીતે કરે છે,
નિર્જળા પ્રોપર કરે છે, એની માં કરે છે પ્રોપર, અને એમણે કંઈક રિલેટિવ્સમાં કોઈક છે, છોકરી 20 વર્ષની છે અને એને વજન ઉતારવો છે, એટલે એને તમે ગાઈડ તો કરો છો પણ એને કહેજો કે વિડીયા જોવે. કારણ કે આ પ્રોપર આપણે વિડીયા જોઈએ ને તો આપણને એનું નોલેજ મળે. અમુક જે નાના નાના પ્રશ્નો હોય, જે આપણને ઉદ્ભવતા હોય, પ્રશ્ન ઘણા બધા થતા હોય, આમાં ઘણા બધાને પ્રશ્નો રોજે રોજ એટલા એટલા પ્રશ્નો આવે છે, તો એ પ્રશ્નોનું ટૂંકમાં સોલ્યુશન એને મળી જાય. અને આ સાધના છે, તપ સેવા સુમિરનની સાધના છે, એટલે આ સમજી વિચારી અને કરે. ખાલી કરવા ખાતર કરશે ને તો એટલું રિઝલ્ટ નહીં મળે. સમજી વિચારવાની, આપણે ઉતારવાની છે એને, જીવનમાં ઉતારવાની છે. અને ત્રિસૂત્રી સાધના છે આ તપ સેવા સુમિરન. અને આપણું જે શરીર છે એ પંચતત્વને આધારિત છે, એટલે આપણે પંચતત્વને આધારિત એને ટૂંકમાં હલકામાંથી ભારે ઉપર લઈ જવાનું છે. એટલે એ રીતના આ સાધના છે, એટલે ટૂંકમાં તમે ગાઈડ કરો પ્રોપર એને અને કહેજો કે વિડીયા ખાસ જોવે. તો વિડીયા જોશે ને તો એને મગજમાં ઉતરશે, તો એ ઇઝીલી બધું કરી શકશે. અને કહું ને તો પરમ દિવસે જ મને રીટાબેન જીવાણીનો ફોન આવ્યો હતો. એની એ વાત મને બહુ જ ગમી કે બેન, મેં તમારા વિડીયા તો 3 મહિનાથી જોઉં છું પણ સ્ટાર્ટ હમણાં 1 મહિનાથી જ કર્યું. અને એનું રીઝન એ હતું કે ચાની ખૂબ જ આદત હતી બેનને, ચા છૂટતી નહોતી. એટલે સૌથી પહેલાં તો એનીમાં પોતે એની પાસે પડ્યો હતો, એને કંઈક 12-12 વર્ષ પહેલાં એના ભાઈએ આપ્યો હતો અને કીધું હતું કે તું આ કર, પણ ત્યારે એણે કર્યું નહીં. એટલે પોતે પડ્યો હતો, પણ એ કે મારે પહેલાં ચા છોડવી હતી, એ કે ચા છોડું ને તો બધું ઇઝી છે, એ કે પણ ચા છૂટતી નહોતી. એટલે સૌથી પહેલાં બેને 2-3 મહિના વિડીયા જોયા, બધું સમજી લીધું પ્રોપર, અને પોતે જોબ કરે છે અને વ્યવસ્થિત વિડીયા જોઈ મગજમાં ઉતારી અને સાધના ચાલુ કરી. અને ચા પણ છૂટી ગઈ છે, એની પહેલાં 2-3 દિવસ ટેબ્લેટ લેવી પડી, પણ હવે એ કે વાંધો નથી આવતો, હવે ચાની જરૂર નથી પડતી અને જોબ ઉપર વયા જાય છે પોતે, અને આવીને બધું પ્રોપર કરે છે. ટૂંકમાં એને ખૂબ ફાયદો થયો છે અને એને મજા આવે છે રીટાબેનને. એટલે આપણે પ્રોપર સમજીએ ડાયટને, ટૂંકમાં આપણે આને મગજમાં ઉતારવું ખૂબ જરૂરી છે. એને કહેજો કે ખાસ તમે વિડીયા જોજો, વિડીયા જોશો ને તો તમને આઈડિયા આવશે. હવે એને પહેલી જ વાર આપણે કીધું હોય ને, એને પછી મગજમાં ઘણા પ્રશ્નો થાય કે આ એનીમાં શું છે, એનીમાં કઈ રીતના. હવે એને એનીમાંનો જ ખ્યાલ ન હોય તો એને હું સમજાવી કઈ રીતે શકું. એટલે ટૂંકમાં આપણે મગજમાં ઉતારવાનું છે. અને તપ સેવા સુમિરનની સાધના છે, રામચરિતમાનસ આધારિત આ સાધના છે, એટલે આપણે એનાથી ફાયદો થાય છે અને આપણે પ્રકૃતિની નજીક જઈએ છીએ, પરમાત્માની નજીક જઈએ છીએ. કોઈ પણ જાતની દવા લેવાની છે નહીં, આપણે ઘરે રહી અને આપણે આપણા આંતરડા ચોખ્ખા કરવાના છે. આંતરડામાં મળ જાયમો છે એના જ બધા રોગ છે, આ મોટાપો છે એનો જ છે, આપણો વેટ વધે છે એની કારણે જ વધે છે, અને રોગ આવે છે બધા એને કારણે જ આવે છે, કારણ કે આપણા આંતરડામાં જ મળ જામેલો છે. એટલે આપણું આંતરડું કામ કરતું, માનો કે આપણે કોઈ ગટર છે, ખાર ઉભરાણી હોય, એમાં કચરો જામી ગયો હોય ને આપણે ગમે એટલો પાણી નાખીએ તો ત્યાંથી જવાનું નથી, કારણ કે એ પેક થઈ ગયું છે. એટલે એ આપણે જેવું ખાર સાફ કરીએ એટલે તરત પાણીનું અવર જવર ચાલુ થઈ જાય. આ એ જ સિસ્ટમ છે કે આપણા આંતરડામાં મળ જામેલો છે અને આપણે એનીમાં કરી એને દૂર કરવાનો છે, અને ઉપરથી આપણે નાખવાનું છે તો સાત્વિક ભોજન નાખવાનું છે, જે ભગવાને બનાવ્યું છે, પરમાત્માએ બનાવ્યું છે, એ આપણે એન્ટર કરવાનું છે. એટલે એ કંઈ નુકસાન કરતું નથી, અને એટલે આપણને સ્ફૂર્તિ આવે છે, આપણા બધા રોગ જતા રહે છે, વેટ લોસ થાય છે અને ઘણા બધા ફાયદાઓ થાય છે. તો પ્રતિભાબેન, તમને પણ સરસ રિઝલ્ટ મળ્યું છે, તો ખૂબ ખૂબ આભાર બેન તમારો પણ. અને રંજનબેન કહે છે કે દીદી, મારે 3 કિલો જ કેમ ઉતર્યું, હું 2 ટાઈમ એનીમાં ડાબી બાજુ, જમણી બાજુ અને ડોગી પોઝિશનમાં કરું છું. તો રંજનબેન, તમારું 3 કિલો ઉતરું કેટલા દિવસમાં ઉતરું એ જરાક કહેજો. અને મેં તમને કીધું હતું કે એવું લાગે તો મને ફોન કરજો કે તમારી ક્યાં ભૂલ થાય છે, એ હું તમને સજેસ્ટ કરીશ. અને વજન તો તમારું ઉતરશે, ચિંતા ન કરતા, વજન તો ઉતરશે જ, કારણ કે ઉતરવાની શરૂઆત થઈ ગઈ છે, નકર 3 કિલો ન ઉતરે, તમારું 3 કિલો ઉતરું છે એટલે ચિંતા ન કરતા. અને હા, એ બેન પ્રતિભાબેન કહેતા હતા કે એ છોકરી કહેતી હતી કે આખો શ્રાવણ મહિનો એ કે હું રહી કે અને એક જ ટાઈમ જમતી કે આખો શ્રાવણ મહિનો કર્યો, તો એ ખાલી કે 1 કિલો વજન નો ઓછો થયો એ કે આખા મહિનામાં, એ કે 1 કિલો વજન ઓછો ન થયો. મેં કીધું એમ ન થાય, તમે પ્રોપર, એટલે જ કહું છું કે આ સાધનાને સમજો અને સમજી વિચારીને આ સાધના તરફ આપણે આગળ વધીએ, તો ચોક્કસ મહિનામાં 4-5 કિલો વજન તો ઉતરે જ છે અને ઉતરાય છે, તમે લોકો રોજ જોવોય છો. પછી નૂતનબેન વાળા કહે છે, જય શ્રી કૃષ્ણ દીદી, નૈત્રીને ખૂબ જ મજા છે ગણપતિમાં,
હવે દાદા નું વિસર્જન. હા સાચી વાત છે, નૈત્રી એ તો 10 એ 10 દિવસ ખૂબ એન્જોય કર્યું, પણ આજે દાદા નું વિસર્જન છે. આજે 4 વાગે કહેતા હતા કે વિસર્જન થઈ જશે, નૈત્રીને તો થોડાક દિવસ તો હાઉ સૂનું સૂનું લાગશે, ગમશે નહીં. પછી નૂતનબેન કહે છે કે દીદી હું 3 મહિનાથી એનીમાં બંને ટાઈમ લઉં છું, તો હવે એક ટાઈમ એનીમાં કરું તો ચાલે? જો તમને એવું લાગતું હોય કે તમારો વેઇટ લોસ થયો છે, તમને ટૂંકમાં કંઈ પણ બીમારી હોય એમાં તમને રિઝલ્ટ મળ્યું હોય, તો તમે એક ટાઈમ કરો. બાકી હજી તમારો વેઇટ લોસ ન થયો હોય અને તમારે ટૂંકમાં રિઝલ્ટ તમને ન મળ્યું હોય કોઈ પણ બીમારીમાં, તો એનીમાં તમારે 2 ટાઈમ કરવું પડે. જ્યાં સુધી વજન નહીં ઉતરે ત્યાં સુધી તમારે 2 ટાઈમ એનીમાં લેવું પડશે, પછી ધીમે ધીમે કરીને 1 ટાઈમ કરો તો ચાલે. બાકી તો હવે તમારો વજન ઉતરી ગયો હોય તો તમે 1 ટાઈમ લ્યો, કાંઈ વાંધો નહીં. પછી લાલે પટેલ છે, બેન તમારે જેતપુરમાં ઉંદેડા વ્હાઈટ છે? ના ના વ્હાઈટ નથી, ઉંદેડા તો હોય એવા જ હોય, પણ હવે આ લોકો દર વર્ષે લઈ આવે છે, ગયા વર્ષે લઈ આવ્યા હતા, ગયા વર્ષે આવા જ હતા. પછી બેન તમારો જેતપુરનો ઈડલી સંભાળ મોકલજો ચોક્કસ, એના કરતા આવું અહીંયા જાવ, ખાઈ જાઓ જેતપુરમાં ઈડલી સંભાર, આપણે આરે જાશું ખાવા. ઠાકોર અલ્પેશ, મેં આજે દૂધીનું કાકડીનું ને કારેલાનું જ્યુસ બનાવ્યું હતું. અચ્છા ઓકે બેન. પછી રંજનબેન વાલવી કે છે, જય શ્રી કૃષ્ણ બેન, ખૂબ જ સરસ સમજાવ્યું, આભાર. થેન્ક યુ રંજનબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. જેશુર બડિયા આઈડી છે, થેન્ક્સ જાગુ બેન, ઓકે ભાઈ. પછી મયુરી પટેલ, એનીમાં ઓનલી ડોગી પોઝિશનથી લઈએ 3 ટાઈમ એવું ન ચાલે? જો તમારે બાથરૂમમાં જગ્યા ન હોય તો તમે એ રીતના લઈ શકો, પણ બાથરૂમ મોટું હોય તો તમે સૂતા સૂતા જ લેજો, કારણ કે એના પણ બહુ ફાયદા છે સૂતા સૂતા એનીમાં લેવાના. અને બાથરૂમમાં જગ્યા ન હોય તો ચાલે, તો તમે ડોગી પોઝિશનમાં લઈ લ્યો, ઊભા ઊભા લઈ લ્યો ને વાંકાવળીને લઈ લ્યો, એ રીતના તો તમે લઈ લેજો. પછી અક્ષર સ્વામી, કોઈ સ્વામિનારાયણ કદાચ સંત હશે સ્વામિનારાયણના, અને જય સ્વામિનારાયણ બેન તમારો કોન્ટેક નંબર આપો ને, તો મારો કોન્ટેક નંબર આમાં સ્ક્રીન ઉપર આવેલો જ છે, એમાં તમે કોન્ટેક કરી શકો છો. પછી રાકેશ દવે આઈડી છે, ને વિચ ફર્સ્ટ વિડીયો સોલ્ટ આઈ વોચ, ઇંગ્લિશમાં કંઈક લખ્યું છે, મને ઇંગ્લિશ ફાવતું નથી, તો ભાઈ ગુજરાતીમાં કોમેન્ટ કરજો. પછી કંચનબેન કહે છે કે અરે નૈત્રી તું વિડીયોમાં ન આવ તો થોડું ચાલે, વિડીયાનો આવ તો જ મજા આવે. હા એ પણ છે, નૈત્રી વગર ન મજા આવે, કાં સુનું સુનું લાગે વિડીયામાં, નૈત્રી વગર જામે જ નહીં, એના નખરા ને બધું જોવાની મજા આવે, મીઠું મીઠું બોલે કાલુડી, એટલે ટૂંકમાં સારું. ચાલો તો બસ આજની કોમેન્ટ તો લગભગ અહીં આવી ગઈ છે બધાની, છતાંય કંઈ રહી ગઈ હોય તો ફરીથી કોમેન્ટ કરી દેજો, અને એનીમાં પોટ કે ગયણું કે કંઈ જોઈએ તો એમાં સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, એમાં તમે કોલ કરી શકો છો. અને બસ આજનો વિડીયો અહીં પૂરો કરું છું, તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને જે જે લોકોના વેઇટ લોસ થયા છે એ લોકો પ્લીઝ મને છે ને તમારા વિડીયા બનાવીને મોકલજો, એટલે હું આપણી ચેનલમાં મૂકીશ, જેથી લોકોને પ્રોત્સાહન મળે અને આ સિસ્ટમ તરફ વધારે ને વધારે લોકો પ્રેરિત થાય. તો મળશું પાછા કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય સિયારામ, જય રામજી કી.